મારી યુટ્યુબ ચેનલ કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ ટામેટા સોસની રેસીપી। સૌપ્રથમ આપણે આવી રીતે ટામેટા છે ધોઈ સાફ કરી અને કટિંગ કરી લેવાના છે। એને આપણે મોટા જ કટિંગ કરવાના છે। આવી રીતે બધા જ ટામેટા કટિંગ કરી લેવા। આવી રીતે ટામેટા કટિંગ કરીને પછી મિક્સરના જારમાં આપણે આની પેસ્ટ બનાવવાની છે। અને ટામેટાનો રસ હોવાથી આપણે પાણી ઉમેરવાનું નથી। ડુંગળી 100 ગ્રામ છે અને ટામેટા 1 કિલોગ્રામ છે। આદુ અને સૂકા મરચાં ઉમેરવાના। હવે આપણે આનું લિક્વિડ બનાવવાનું છે મિક્સરમાં। હવે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું। તેમાં આ જે લિક્વિડ છે ટામેટાનું ઉમેરીશું। આને આપણે એકદમ ઘટ બનાવવાનું છે લિક્વિડ। આજે એકદમ ઘટ બને ત્યારે જ આ સોસ લાંબા ટાઈમ સુધી રહે છે। 15 થી 20 મિનિટ થાય છે આ સોસ બનતા। હવે આપણે અંદર સાકર ઉમેરીશું 500 ગ્રામ। આવી રીતે સાકર ઉમેરીને આપણે મિક્સ કરી લઈશું। આને આપણે સતત મિક્સ કરતા રહેવાનું છે। આનો જે ટેસ્ટ છે એ બજાર જેવો જ આવે છે આ ટામેટા સોસનો। અને ફ્રીજમાં 3-4 મહિના સુધી બગડતું નથી। મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું। તજ લવિંગનું પાવડર છે જે મિક્સરમાં બનાવી લેવાનું। તેનાથી પણ આનો ટેસ્ટ સારો આવે છે। તેને પણ આપણે મિક્સ કરી લઈશું। આવી રીતે આપણે એકદમ ઘટ સોસ બનાવવાનો। આવી રીતે મિક્સ કરતા રહેવાનું। આ લાલ ફ્રૂટ કલર છે તેનાથી કલર સારો આવે છે। જો ના ઉમેરવો હોય તો પણ ચાલે, પણ તેનાથી એકદમ બજાર જેવો જ કલર લાગે છે સોસનો। આવી રીતે બરાબર ઉકળવા દેવાનું। આ વિનેગર છે કે જેનાથી આપણે 3-4 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ। 1 ટેબલ સ્પૂન ઉમેરવાનું છે વિનેગર। આવી રીતે બરાબર એકદમ ઘટ કરવાનું અને બરાબર ઉકાળવાનું છે। હવે આપણે એક બાઉલમાં ચાળણી લઈશું સ્ટીલની। તેનાથી આપણે આ જે સોસ ગાળી લેવાનું છે। આને બરાબર ગાળી લેવાનું અને એનો જે કચરો છે બધું નીકળી જાય છે। જેના બીજ ને જે હોય એ બધું નીકળી જાય છે। હવે આપણે આ જે સોસ આવી રીતે તૈયાર થાય છે। હવે આપણે એક જગમાં એને કાઢી લઈશું કે જેનાથી આપણે બોટલમાં ભરતા ફાવે। હવે આપણે આ જે બોટલ છે એ ભરી લઈશું અને ફ્રીજમાં આપણે આને સ્ટોર કરવાનું કે લાંબા ટાઈમ સુધી આ બગડતું નથી સોસ અને એનો ટેસ્ટ બજાર જેવો જ આવે છે। આ સોસ તમે જરૂરથી બનાવજો અને કેવો બને છે તે કોમેન્ટ જરૂર કરજો। અને ફ્રેન્ડ્સ, આ મારી રેસીપી પસંદ આવે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। આવી રીતે આ સોસ તૈયાર થઈ ગયો છે। તો હવે મળીશું આપણે બીજી રેસીપીમાં। ત્યાં સુધી બાય।